मध्य प्रदेश नगर निगम के चुनाव में आम आदमी पार्टी के कार्यकर्ताओं की हुई जीत के चलते बुंदेली नगर में आम आदमी पार्टी द्वारा खुशी का जश्न मनाया गया। मध्य प्रदेश नगर निगम के चुनाव में आम आदमी पार्टी की हुई शानदार जीत को मनाते हुए बुंदेली आम आदमी पार्टी के कार्यकर्ताओं द्वारा पटाखे फोड़कर मुंह मीठा करते हुए जश्न मनाया गया। मध्य प्रदेश नगर निगम के चुनाव में आम आदमी पार्टी की शानदार जीत को मनाते हुए आज बुंदेली नगर में आपके कार्यकर्ताओं द्वारा अपना जीत का पर्चा लहराते हुए जश्न मनाया था। गुजरात में सूरत की तरह मध्य प्रदेश में भी अब आम आदमी पार्टी द्वारा प्रवेश कर लिया गया है। सिंगरौली मनपा बैठक पर के मेयर उम्मीदवार का जीत का पर्चा लहराया गया है। रानी अग्रवाल ने भाजपा उम्मीदवार को 9352 जितने मत से पराजित किया था। राजकीय पंडितों ने ये जीत को मध्य प्रदेश में अलग रूप से देख रहे हैं, जहां दिल्ली पंजाब के बाद आम आदमी पार्टी देश के अन्य राज्यों में भी धीरे धीरे अपना प्रवेश कर रही है। फिलहाल बुंदेली नगर में आपके कार्यकर्ताओं द्वारा अलीपुरा चौरास्ते के पास मध्य प्रदेश की जीत को ढोल नगाड़ों के साथ मनाया गया था। आज मध्य प्रदेश में नगर निगम चुनाव थया એમાં આમ આદમી પાર્ટીએ દરેક જગ્યાએ એન્ટ્રી કરી છે અને સિંગરૌલી નગરપાલિકા જે છે એમાં મેયર આમ આદમી પાર્ટીના ખૂબ મોટી બહુમતી ચૂંટાયા છે। આજના જે પરિણામ છે મધ્યપ્રદેશના એ બતાવે છે કે આમ આદમી પાર્ટીને અત્યાર સુધી ભાજપાએ મફત રેવડી જેવા જે શબ્દો વાપરીને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ આજનું આ પરિણામ બતાવે છે કે લોકોએ આમ આદમી પાર્ટીનો જે રાજનીતિ છે, શિક્ષણ, આરોગ્ય, વીજળી, એ જે મુદ્દાઓ છે, ન્યાયના મુદ્દાઓ છે, એને પૂરા દેશના લોકો સ્વીકારી રહ્યા છે। અને મધ્યપ્રદેશની જીત છે એ જીત પૂરા દેશને, ગુજરાતને સંદેશ છે કે હવે દેશમાં, ગુજરાતમાં બદલાવ આવવાનો છે, પરિવર્તન આવવાનું છે। અને આજે આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લો, પૂરો ગુજરાત અને દેશ જેને આશા છે કે આવતા દિવસોમાં પરિવર્તન આવે, એ બધામાં જે ખુશી લહેર દેખાય છે, એ રાજનીતિ પર જેમને વિશ્વાસ ઉડી ગયો તે લોકોને રાજનીતિમાં રસ આવ્યો છે અને આવતા દિવસોમાં દેશનું, ગુજરાતનું સારું થશે, પરિવર્તન થશે, એ માહોલ અમે આજે દરેક જગ્યાએ દેખી રહ્યા છે। અને આજના પરિણામથી હું દેશની જનતાને, ગુજરાતની જનતાને, છોટાઉદેપુરની જનતાને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું કે આવતા દિવસોમાં આપણે ત્યાં પણ આ પરિવર્તન આવવાનું છે। હું પ્રોફેસર અર્જુન રાઠવા, પ્રદેશ ઉપાધ્યક્ષ આમ આદમી પાર્ટી।